હેલો ગાય, જય જોહાર, જય આદિવાસી। તો હું તમારો મુકેશ ભુરિયા અને આ લાઈવ વિડીયો બનાવવાનું ખાસ કારણ છે કે જે આપણા સોંગની રાહ જોઈ રહ્યા છે એ સોંગ કાલ સવારે 21 તારીખે 7 વાગે અપલોડ થવાનું છે આપણી વનિતા બ્લોગ ચેનલ ઉપર। જે તમારી ચેનલ આ જોઈ રહ્યા છે એ ચેનલ ઉપર તો જોવાનું ભૂલતા નહીં। એ સોંગમાં અમે હીરોની સાથે શૂટિંગ કરવાનું વિચાર્યું હતું મિત્રો, પણ કાંઈ થોડોક પ્રોબ્લેમના કારણે અમે વિડીયો શૂટિંગ ના કરી શક્યા। તો હવે જોવી છે આ સોંગ અમે MP3 અપલોડ કરી છે, તો આ સોંગમાં કેટલો સપોર્ટ મળે છે કેટલો નહીં, અને સારો સપોર્ટ મળશે તો અમે આ જ સોંગ ઉપર વિડીયો શૂટિંગ કરીશું, અને નહીં તો પછી બીજું સોંગ કરીશું। તો નેક્સ્ટ વાર અમે વિડીયો શૂટિંગ કરીશું। આ સોંગ ઉપર વિચાર હતો અમારો અને બહુ મહેનત કરી હતી આ સોંગ ઉપર અમે કે વિડીયો શૂટિંગ કરી, પણ કંઈક પ્રોબ્લેમના કારણે અમે વિડીયો શૂટિંગ ના કરી શક્યા। એટલા માટે અમે MP3 નાખી છે અને રેકોર્ડિંગ કર્યું છે આપણા લાલજીભાઈ પરમાર ચામુંડા સ્ટુડિયોમાં, અને મ્યુઝિક ભરાયું છે આપણા વડોદરા સ્ટુડિયો વિનાગી સ્ટુડિયોમાં। તો અને મિક્સિંગ કર્યું છે આપણે પિન્ટુ ચૌહાણ। તો બહુ ખતરનાક મિક્સિંગ છે અને મ્યુઝિક બી બહુ મસ્ત લાગ્યું છે મને વડોદરા વિનાયક સ્ટુડિયોનું। તો સારું છે સોંગ, અને એમાં સિંગિંગ મેં કરી છે અને તમે જોઈ શકો છો। અને આપણે ગીતકાર છે મહેશ ગોહિલ, અને બહુ સારું સોંગ છે। તો તમે સાંભળજો અને રીલ બિલ બનાવજો, અને આવી જ રીતે તમે સપોર્ટ કરશો તો અમે કંઈક નવું પણ કરવાની કોશિશ કરીશું, અને તમારી માટે અમે વિડીયો પણ શૂટિંગ કરીશું। કેટલો સપોર્ટ આ સોંગમાં મળે છે, કેટલી કમેન્ટો આવે છે એના ઉપર આધાર છે। તો જેમ બને એમ તમે કમેન્ટ કરવાનું ના ભૂલતા, કારણ કે કમેન્ટ કરશો તો અમને અનુભવ થશે કે આ સોંગમાં શું કરવું જોઈએ, અમને વિડીયો બનાવવો જોઈએ કે બીજા સોંગ લઈને આવવું જોઈએ। તો કમેન્ટ કરજો, અને આ જ સોંગ આ ચેનલ ઉપર જ અપલોડ થશે 21 તારીખે રોજ સવારે 7 વાગે। તો ખતરનાક છે, લવ સોંગ છે ગુજરાતી, અને અરે યાર ટાઇટલનું નામ તો હું ભૂલી જ ગયો હતો તમને ટાઇટલનું નામ બતાડવા। તો ટાઇટલનું નામ છે ઘાયલ પ્રેમી છે। તો તમે જોજો અને વિડીયો બનાવજો અને રીલ બનાવજો। તો ખાસ વાત જણાવવાની એમ છે કે પૂરું સોંગ તમે ડાઉનલોડ કરીને ના ચડાવતા પરમિશન વગર। તો પરમિશન તમે લઈ શકો છો ચડાવવું હોય તો, એમાં પ્રોબ્લેમ નહીં। તો હવે રજા લઈએ અને વેટ કરી કાલ સવારે 7 વાગે લગી। થેન્ક યુ, જય જોહાર, જય આદિવાસી।